उज्जवल भारत न्यूज, देश की प्रखर आवाज। नमस्कार, उज्जवल भारत न्यूज में आपका स्वागत है। 8 तारीख को अनंत पटेल पर वाजदा में जो हमला किया गया है, उसी के संदर्भ में सीनियर मोहन डेलकर के पुत्र अभिनव डेलकर ने चिखली वाजदा के आदिवासी विधायक श्री अनंत पटेल से मुलाकात की और कहा कि जल्दी ठीक हो जाए और पूरा सेलवास परिवार आपके साथ है। उसके बाद वे खुद वाजदा के थाने गए और की गई कार्रवाई का विवरण प्राप्त किया और तत्काल कार्रवाई करने के लिए कहा, और यदि आरोपी को कम से कम समय में गिरफ्तार नहीं किया गया तो जिला पुलिस प्रमुख श्री नवसारी से जवाब मांगा जाएगा। आइए देखते हैं ये विशेष रिपोर्ट। अनंत पटेल खुद स्वयं उन पर हमला होने के बाद वे क्या कह रहे हैं, उसके बाद जब स्वर्गीय मोहन डेलकर जी के सुपुत्र अभिनव डेलकर जी सीधे सेलवास से वाजदा पहुंचे, तो वो इस मामले को लेकर 8 तारीख को जो अनंत पटेल विधायक पर जो हमला किया गया उस मामले को लेकर वो क्या कह रहे हैं। गुजरात में आने वाले समय में विधानसभा का चुनाव होने वाला है, तब इस तरह का मामला इस चुनावी माहौल में और ज़्यादा आग या गर्माहट देने का कार्य कर रहा है। आदिवासी समाज किस रुख में जा रहे हैं, आदिवासी समाज क्या चाहते हैं सरकार से। वाजदा के विधायक श्री अनंत पटेल पर जो ये 8 तारीख को हमला किया गया था, 8 अक्टूबर को, उस बारे में संदर्भ में मोहन डेलकर जी के प्रकृति पूजन ए हमारा आदिवासी समाज में हर्षोल्लास त्यौहार नो प्रसंग हो त्यारे पण प्रकृति पूजन हो छे, अने कोई दुखद प्रसंग हो अथवा कोई ना स्वास्थ्य माटेनी प्रार्थना करवानी हो त्यारे प्रकृति पूजन करे छे। अमारा आदिवासी समाज द्वारा आजे मारा माटे सारा स्वास्थ्यनी प्रार्थना करे छे। हूँ खरेखर हूँफनी लागणी अनुभवुं छूं अने मारो समाज जे करे छे, मारो समाज मने जे दिशामां लई जशे ते दिशामां जईशुं, परंतु हूँ डरवानो के गभरावानो नथी। हूँ मारा समाज माटे लड़त आपीश अने मारा समाज जे कहेशे ते हूँ करीश। आज रोज आदिवासी समाज रस्ता पर उतरी आव्यो छे, एनुं एक ज कारण छे के 8 तारीखे जे एक अनंत पटेल पर नहीं समस्त आदिवासी समाज पर केटलाक लुखा लोकोए हुमलो कर्यो हतो अने अमने पोलिस तंत्र पर पूरेपूरो विश्वास हतो, न्याय तंत्र पर विश्वास हतो। एमने कीधु 72 कलाक अमे संविधान ने मानीने चालवावाळा छे, परंतु अमने आजे पोलिस तंत्र पर विश्वास रह्यो नथी। एमने 72 कलाक आप्या, हजु पण एमनी धरपकड़ करी नथी, माटे જ્યાં સુધી એમની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી આદિવાસી સમાજ રસ્તા પર બેસશે। આજે વાસદા ગામે અમે બધા આવ્યા હતા નાતાને ગુરુજીથી, આનંદભાઈને સાથે જે ઘટના ઘટી હતી ખરેખર અદ્ભુતદાયક હતું। અમે પર્સનલી મુલાકાત બી કરવા માટે હતા, મોટાભાઈ છે સમાજ માટે ખરેખર લડતા હતા, લડતા છે અને લડશે એ અમને ખાતરી છે। તો જે રીતે એમને ઘટના ઘટી હતી અમને હોસ્પિટલમાંની મુલાકાત કરી, સાથે સાથે અને જે પરિસ્થિતિમાં જોઈને ખરેખર દુઃખ થાય કે અમારા સમાજ જે ખરેખર આજે ખરાબ પરિસ્થિતિમાં છે, જ્યારે કોઈ લડવા માગે છે એમના સાથે આવી ઘટના થઈ છે, ખરેખર દુઃખ થાય છે કે આવું નહીં થવું જોઈએ। જ્યારે આ ઘટી ગયું છે એ પ્રમાણે અમને એવું ખરેખર લાગે છે કે અમારા સાથે ખરેખર અન્યાય થયો છે, જે પોલીસ તંત્ર જે એક્શન લેવું જોઈએ તે લેતા નથી। જે પ્રદેશમાં જે તમામ જે આવી ઘટના જે પાસ્ટમાં બી થઈ છે કે આજે પણ ઘટતી છે, તે ધ્યાનમાં રાખીને આજે અમે તમામ જે બધા મારા સાથીઓ અમે અહીંયા જે ભેગા થયા છે પોલીસ સ્ટેશનમાં, અમે રજૂઆત એ જ કરી છે કે જલ્દી જલ્દીમાં એક્શન થાય, એક એક્ઝામ્પલ લોકોમાં જવું જોઈએ, એક કે અમા આદિવાસી સમાજ સાથે આવી રીતે અન્યાય કે આવી રીતે એવી રીતે અટેક કરવું એના પર જે ખરેખર જે લડતા છે અને એક જનપ્રતિનિધિ છે, એમ પણ નહીં કે એક સામાન્ય આદિવાસી સમાજથી એક અમારા આગેવાન કે કયો એ પણ એક જનપ્રતિનિધિ જે ખરેખર લડતા હતા એના સાથે આવી ઘટના ઘટી છે અને એવી રીતે એમના પર હુમલો થયો છે, ખરેખર એક ખોટો એક મેસેજ ગયો છે। અમે ચાહતા છે કે પોલીસ એમાં સ્ટ્રિક્ટથી સ્ટ્રિક્ટ એક્શન લે, જલ્દથી જલ્દ એક્શન થાય, જે તમામ એમાં અપરાધી છે એને ગિરફ્તમાં લે, અને અગર નહીં લેતા હોય એક્શન નહીં થતો હોય તો અમને આગળ પણ કેવી રીતે કાર્યવાહી કરવાની અમને આવડતી છે। જે આક્રોશ અહીંયા આવીને અમે જોયું છે તે તમામ લોકોમાં
खरेखर एक आक्रोश वधी गयो छे। एवुं लागे छे कि हदभर एक हदभर अत्याचार तमे कही सको, अन्याय कही सको, ये वधतुं जाय छे। तो तमामो तमारा थ्रू भी मीडिया थ्रू भी हूँ मैसेज आपीश, जारे जारे हकनी लड़ाई करवानी होय तमाम आपणे भेगा थशुं, અહીંયા નહીં પણ નવસારી બી જશું, એસપીને પણ આપણે રજૂઆત કરશું। હું તો રજૂઆત કરવાની વાત કરું છું, પણ અહીંયા જે ચર્ચા થઈ છે બધા આગેવાનો વચ્ચે, એ લોકો તો ઘેરાવ કરવાની વાત કરતા છે, પણ તમે તમારા થ્રુ હું મેસેજ આપીશ કે એ પરિસ્થિતિ નહીં લાવતા કે લોકોએ પછી કાયદો હાથમાં લેવો પડે, કે પછી લોકોએ પછી એવા પગલું ભરવા પડે કે કદાચ પછી પોલીસ તંત્રથી પણ એ જાળવી નહીં રાખી, એને કંટ્રોલ નહીં કરી શકશે। તો તમારા થ્રુ મેસેજ આપીશ કે તમામ મારા આદિવાસી સમાજને જ્યારે જ્યારે આપણે સાથે અન્યાય કે અન્યાય થવાનો વાત હશે ત્યારે આપણે ભેગા થશું, સાથે થશું, અને આગળ પણ જ્યારે પણ આનંદભાઈ સિંહનું જ્યારે પણ આપણે એક ડેટ નક્કી કરશું, જ્યારે પણ એસપી સાહેબને આપણે એક રજૂઆત આપશું, આપણે ત્યારે બધા આપણે ભેગા થઈને એક સાથે થઈને એક તાકાતથી લઈને આપણે રજૂઆત કરશું। અને તમામ મારા પ્રદેશથી પણ બધા લોકો આવ્યા છે, મારા આગેવાનો આવ્યા છે, બધા પ્રતિનિધિ દેવા છે, એમને પણ હું ધન્યવાદ કહીશ, અને તમામ મારા સમાજના પણ જેટલા બી આગેવાનો લડતા છે એમને પણ હું ધન્યવાદ કહીશ કે જે રીતે લડાઈ છે એને આગળ લઈ જશું, એક એક્ઝામ્પલ આપશું ભવિષ્યમાં કે નહીં લડવા લડશું, જીતશું, અને જે હક છે તે આપણે મેળવીને રહીશું। એ કહીને હું બધાને હું તમામ આવેલા છું એના ધન્યવાદ કહીશ। આદિવાસી દુહાર 8 તારીખે જે ખેરગામમાં આપણા વિસ્તારના લોકડારીના અને સમાજ માટે હરહંમેશ ચિંતા કરનારા લડનારા એવા આનંદભાઈ ઉપર જાનલેવા હિસ્કારો હુમલો થયો, અને એ પણ એવા વ્યક્તિએ હુમલો કર્યો કે જે બંધારણીય હોદ્દા પર જિલ્લા પંચાયતના પ્રમુખના હોદ્દા પર બેસેલો વ્યક્તિ હતો। 8 તારીખથી લઈને આજે 14 તારીખ થઈ ગઈ છે, પોલીસનું અલ્ટિમેટમ પણ પૂરું થઈ ગયું છે, ત્યાર પછી આપણા વિસ્તારમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી આવી રહ્યા એટલે આપણે આપણા આંદોલનને થોડું શાંત રાખેલું હતું, પરંતુ મને હવે એવું લાગે છે કે પોલીસ પરથી પ્રજાનો ભરોસો ઉઠી ગયો છે। આજે સ્વર્ગસ્થ મોહનભાઈ ડેલકરના સુપુત્ર અભિનવભાઈ એમની ટીમ સાથે આનંદભાઈની મુલાકાત થઈ, એવા વાંસદા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી સર, હવે ચર્ચા વિચારણા કરીને અમે એવું નક્કી કર્યું છે કે જો ટૂંક સમયમાં જે આરોપીઓ છે એમની ધરપકડ ન થાય તો ભાઈ અભિનવભાઈ, ભાઈ કલ્પેશભાઈ અને સમસ્ત આદિવાસી સમાજની આગેવાનીમાં નવસારી એસપી કચેરીએ જઈને આપણે એસપી સાહેબ પાસે જવાબ માંગવાનું નક્કી કર્યું છે। એ તારીખ અમે ટૂંક સમયમાં જાહેર કરીશું, અને તમામ મારા આદિવાસી સમુદાયના ભાઈઓ બહેનો વડીલોને ખાસ નમ્ર વિનંતી કે જે મેસેજ મળે ખૂબ જ મોટી સંખ્યામાં આવવાનું છે, એ હુમલો આનંદભાઈ પર નથી પણ સમગ્ર આદિવાસી સમાજ પર હુમલો થયો છે, અને એમને જ્યાં સુધી ન્યાય ન મળે, એમને આરોપીને ધરપકડ નહીં થાય ત્યાં સુધી આપણે આંદોલન આપણું આગળ ચલાવવાનું છે। જય આદિવાસી।